હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું બિલકુલ બજાર જેવો સ્ટ્રોબેરી ક્રશ, જેને તમે એરટાઇટ કાચની જારમાં ભરીને પૂરા 1 વર્ષ સુધી ફ્રીઝરમાં અને 6 મહિના સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. એ બિલકુલ પણ ખરાબ નહીં થાય અને જ્યારે પણ મન કરે તમે કોઈપણ રેસિપીમાં એનો યુઝ કરી શકો છો. આ સ્ટ્રોબેરી ક્રશનો યુઝ કરીને તમે સ્ટ્રોબેરી કેક, પેસ્ટ્રી, સ્ટ્રોબેરી આઈસ્ક્રીમ, મિલ્કશેક કંઈ પણ બનાવી શકો છો. કાં તો પછી તમે એને જામની રીતે બ્રેડ પર લગાવીને પણ ખાઈ શકો છો. નાના બાળકોને એ ખૂબ જ પસંદ આવશે. આ સ્ટ્રોબેરી ક્રશ ઘરે બનાવેલો છે તો માર્કેટની કમ્પેરમાં સસ્તો પણ પડશે અને હાઇજેનિક પણ હોય છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકીશું. એની અંદર આપણે 90 ગ્રામ જેટલી ખાંડ ઉમેરીશું. જો કપમાં ભરીને જોશો તો આ અડધો કપ જેટલી ખાંડ છે. હવે આપણે એની અંદર એડ કરીશું ઝીણા સમારેલા સ્ટ્રોબેરીના પીસીસ, જે ગ્રામમાં 100 ગ્રામ છે. કપમાં ભરીને જોશો તો પોણો કપ છે. ટોટલ મેં 180 ગ્રામ સ્ટ્રોબેરી લીધી છે, જેમાંથી 100 ગ્રામના મેં ટુકડા કર્યા છે અને 80 ગ્રામ સ્ટ્રોબેરીને મિક્સરમાં પીસીને મેં પલ્પ બનાવ્યો છે. પલ્પ આપણે પછી એડ કરીશું. પહેલાં આપણે ખાંડને સતત હલાવતા રહીને ઓગળવા દઈશું અને આની અંદર આપણે એક પણ ટીપું પાણી નથી એડ કરવાનું. સ્ટ્રોબેરીનું પાણી નીકળશે એની જ અંદર આપણી ખાંડ ઓગળી જશે. બસ આપણે સ્લો ફ્લેમ ઉપર 2 થી 3 મિનિટ માટે સતત હલાવતા રહેવાનું છે, જેથી એ નીચેથી બળી ના જાય. 3 મિનિટ પછી તમે જોઈ શકો છો કે ખાંડ એકદમ સરસ રીતે ઓગળી ગઈ છે અને સ્ટ્રોબેરી પણ થોડીક સોફ્ટ થઈ ગઈ છે. હવે આપણે એની અંદર 80 ગ્રામ સ્ટ્રોબેરીનો પલ્પ ઉમેરી દઈશું. જો કપમાં ભરીને જોશો તો અડધો કપ સ્ટ્રોબેરીનો પલ્પ છે. જો તમારે ફક્ત પલ્પ જ એડ કરવો હોય તો તમે એ પણ કરી શકો છો, કાં તો સ્ટ્રોબેરીના ટુકડા જ એડ કરવા હોય તો એ પણ કરી શકો છો. અહીંયા મેં બંને અડધું લીધું છે. હવે આપણે એની અંદર 1 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરીશું. એવું કરવાથી જ્યારે આપણે એને ફ્રીઝરમાં મૂકીશું તો પણ એમાં આઈસ ક્રિસ્ટલ નહીં જામે, બરફની કતરણ નહીં જામે. જો લીંબુના રસની જગ્યાએ તમે વિનેગર કે પછી આ રીતના લીંબુના ફૂલ આવે છે, જેને સાઇટ્રિક એસિડ કહેવાય છે, એ પણ એડ કરી શકો છો. હવે આપણે 3 થી 4 મિનિટ એને હજી કૂક કરીશું. જ્યાં સુધી એ થોડુંક ગાઢું ના થઈ જાય ત્યાં સુધી એને કૂક કરવાનું છે. ટોટલ 7 મિનિટ પછી આપણો સ્ટ્રોબેરી ક્રશ બનીને તૈયાર છે. ગેસ બંધ કરીને ટોટલી ઠંડો કરશું, પછી એને જારમાં સ્ટોર કરી લઈશું. તો આ આપણો હોમમેડ સ્ટ્રોબેરી ક્રશ બનીને તૈયાર છે. આ ક્રશનો યુઝ કરીને સ્ટ્રોબેરી કેક કેવી રીતે બનાવી એ મેં પહેલાં ચેનલ ઉપર બતાવેલું છે અને સ્ટ્રોબેરી કેકની રેસીપીની લિંક હું આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.